પર્લમાં હેશ પરના સ્પોકન ટ્યુટોરીયલમાં સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે આપેલ વિશે શીખીશું. પર્લમાં હેશ અને હેશના એલિમેન્ટને એક્સેસ કરતા. અહીં હું વાપરી રહી છું ઉબુન્ટુ લિનક્સ 1204 ઓપરેટિંગ સિસ્ટમ અને પર્લ 5142. ગેડિટ ટેક્સ્ટ એડિટર. તમે તમારા પસંદનું કોઈપણ ટેક્સ્ટ એડિટર વાપરી શકો છો. તમને પર્લમાં વેરિએબલ અને ડેટા સ્ટ્રક્ચરની સામાન્ય જાણકારી હોવી જોઈએ. કમેન્ટ્સ, લૂપ્સ અને કન્ડિશનલ સ્ટેટમેન્ટ અને એરેની જાણકારી હોવી ફાયદાકારક છે. સ્પોકન ટ્યુટોરિયલ વેબસાઇટ પર સંદર્ભિત સ્પોકન ટ્યુટોરિયલનો સંદર્ભ લો. હેશ એ અવ્યવસ્થિત ડેટાનું સંગ્રહ છે. આ કી વેલ્યુ આવા જોડીના ડેટા સ્ટ્રક્ચર છે. હેશ કીઝ વિશિષ્ટ છે, પરંતુ હેશ ડુપ્લિકેટ વેલ્યુ ધરાવી શકે છે. હેશ આ રીતે ડિક્લેર કરી શકાવાય છે. ચાલો હવે હેશમાંથી કીની વેલ્યુ કેવી રીતે મેળવવી તે જોઈએ. કીની વેલ્યુ મેળવવા માટે સિન્ટેક્સ છે $#name ખુલ્લો છગડીયો કૌંસ સિંગલ કોટ keyname સિંગલ કોટ બંધ છગડીયો કૌંસ. સેમ્પલ પ્રોગ્રામ વાપરીને હેશને સમજીએ. ગેડિટ માં પર્લ્હાશ ડોટ પીએલ ફાઈલમાં કોડ પહેલાથી જ ટાઈપ કર્યો છે. પર્લ્હાશ ડોટ પીએલ ફાઈલમાં દેખાડ્યા પ્રમાણે કોડ ટાઈપ કરો. પર્લમાં હેશ પરસેન્ટેજ ચિહ્ન સાથે ડિક્લેર થાય છે. આ હેશની કીઓ છે અને આ હેશની વેલ્યુઓ છે. નોંધ, હેશની કી એક્સેસ કરવા માટે ડોલર ચિહ્નનો ઉપયોગ કરાવાય છે. ફાઈલ સેવ કરવા માટે Ctrl+S દબાવો. ટર્મિનલ પર જાઓ અને પર્લ સ્ક્રિપ્ટ એક્ઝીક્યુટ આપેલ રીતે કરો. પર્લ પર્લ્હાશ ડોટ પીએલ અને એન્ટર દબાવો. ટર્મિનલ પર આઉટપુટ દેખાય છે. ચાલો હવે હેશમાંથી કીને ઉમેરતા અને કાઢતા જોઈએ. કી ઉમેરવા માટે સિન્ટેક્સ છે $hashname ખુલ્લો છગડીયો કૌંસ સિંગલ કોટ keyname સિંગલ કોટ બંધ છગડીયો કૌંસ $value સેમિકોલોન. કી ડિલીટ કરવા માટે ડિલીટ $hashname ખુલ્લો છગડીયો કૌંસ સિંગલ કોટ keyname સિંગલ કોટ બંધ છગડીયો કૌંસ સેમિકોલોન. હવે સેમ્પલ પ્રોગ્રામ વાપરીને આ સમજીએ. મેં પહેલાથી જ hashkeyoperations.pl ફાઈલમાં કોડ ટાઈપ કર્યો છે. આ રીતે હેશ ડિક્લેર કરાય છે. આપણે હેશમાંથી કીને ઉમેરશું અને કાઢીશું. અહીં પહેલાથી જ બનાવેલ હેશમાં કી ઉમેરીએ છીએ. આ વેરીએબલને વેલ્યુ અસાઇન કરવાની જેમ જ છે. ડિલીટ કીવર્ડને કીને ડિલીટ કરવા માટે વાપરવામાં આવે છે. ડિલીટ કરવા માટે આપણને કી પાસ કરવી જોઈએ. ફાઈલ સેવ કરવા માટે Ctrl+S દબાવો. ટર્મિનલ પર જાઓ અને પર્લ સ્ક્રિપ્ટ આપેલ રીતે એક્ઝીક્યુટ કરો. પર્લ્હાશ કીઓપરેશન્સ ડોટ પીએલ અને એન્ટર દબાવો. આઉટપુટ ટર્મિનલ પર દેખાશે. ચાલો હેશ કી અને વેલ્યુ સોર્ટ કરવાનું જોઈએ. કી સોર્ટ કરવાનું સિન્ટેક્સ છે સોર્ટ ખુલ્લો કૌંસ કીઝ %hashname બંધ કૌંસ સેમિકોલોન. તેમજ હેશ વેલ્યુ સોર્ટ કરવા માટે સોર્ટ ખુલ્લો કૌંસ વેલ્યુઝ %hashname બંધ કૌંસ સેમિકોલોન. સોર્ટિંગની ફંક્શનાલિટી સેમ્પલ પ્રોગ્રામ દ્વારા સમજીને લઈએ. ગેડિટ પર sorthash.pl ફાઈલ પર જાઓ. સ્ક્રીન પર બતાડેલ કોડ sorthash.pl માં ટાઈપ કરો. અહીં એડ્રેસ નું હેશ ડિક્લેર કર્યું છે. અહીં કીઓ સોર્ટ કરવા માટે કી ફંક્શન સાથે સોર્ટ આ ઇનબિલ્ટ ફંક્શન વાપરીશું. હેશ કી એ મૂળાક્ષર ક્રમ અનુસાર સોર્ટ કરશે. તેમજ આપણે હેશના વેલ્યુ પર સોર્ટ ફંક્શન વાપરી શકીએ છીએ. ન્યુમેરિક કીઓ
અને અથવા વેલ્યુ સોર્ટ કરી શકાવાય છે. ફાઇલ સેવ કરો અને ટર્મિનલ પર જાઓ. સ્ક્રિપ્ટ એક્ઝીક્યુટ કરવા માટે ટાઇપ કરો પર્લ સોર્થાશ ડોટ પીએલ અને એન્ટર દબાવો. આઉટપુટ ટર્મિનલ પર દેખાય છે. હવે હેશની કીઓ અને વેલ્યુઓ કેવી રીતે મેળવવી તે જોઈએ. હેશ કી અને વેલ્યુ મેળવવા માટે પર્લ ઇનબિલ્ટ ફંક્શન પૂરું પાડે છે. હેશની બધી કીઓ મેળવવા માટે કીઝ ફંક્શન વાપરવામાં આવે છે. વેલ્યુઝ ફંક્શન બધા કીઓના વેલ્યુ આપણને આપે છે. each ફંક્શન હેશ પર ઇટરેશન કરી બધા કી વેલ્યુની જોડી આપે છે. ચાલો સેમ્પલ પ્રોગ્રામ વાપરીને આ સમજીએ. આ માટે પર્લ હાશ ડોટ પીએલ આ સ્ક્રીપ્ટ વાપરીશું જે આપણે ટ્યુટોરીયલના શરૂઆતમાં બનાવી હતી. સ્ક્રીન પર આપેલ પ્રમાણે કોડ ટાઈપ કરો. ચાલો કોડ સમજીએ. હેશ પર કીઝ ફંક્શન હેશના બધા કીઓ છે તેમ એરે આપે છે. હેશ પર વેલ્યુઝ ફંક્શન હેશના બધા કીઓના વેલ્યુઓને એરે આપે છે. each ફંક્શન કી વેલ્યુની જોડી પાછી આપે છે. આપણે અહીં while લૂપ વાપર્યું છે. હું each ફંક્શનને પાછું આપેલ હેશમાં કી વેલ્યુ જોડી પર ઇટરેટ કરીશ. ફાઇલ સેવ કરવા માટે Ctrl S દબાવો. હવે ટર્મિનલ પર સ્ક્રિપ્ટ એક્ઝીક્યુટ કરવા માટે ટાઇપ કરો પર્લ પર્લ્હાશ ડોટ પીએલ અને એન્ટર દબાવો. આપેલ આઉટપુટ સ્ક્રીન પર દેખાશે. હવે હેશમાં લૂપિંગ કેવી રીતે કરવું તે જોશું. આપણે હંમેશા પ્રત્યેક કી પર ઇટરેટ કરવા માટે ફોરઈચ લૂપ વાપરી શકીએ છીએ. પછી કીની વેલ્યુ પર વિશિષ્ટ કાર્ય કરીએ. સ્ક્રીન પર સિન્ટેક્સ દેખાય છે. અહીં ફોરઈચ લૂપના દરેક ઇટરેશનમાં હેશની કી variable ને આપવામાં આવશે. પછી તે variable વેલ્યુ મેળવવા માટે અથવા કાર્ય કરવા માટે વાપરવામાં આવશે. તેમજ સ્ક્રીન પર બતાવ્યા પ્રમાણે હેશમાંની વેલ્યુ પર લૂપ કરી શકીએ છીએ. આપણે સેમ્પલ પ્રોગ્રામ જોશું. ચાલો હું gedit માં loopingoverhash ડોટ પીએલ ફાઈલ પર જાઉં. આપેલ કોડ loopingoverhash ડોટ પીએલ ફાઈલમાં ટાઈપ કરો. આ કોડ હેશની એક જ કી પછી આપે છે. આપણા કેસમાં પ્રથમ વખતે કીમાં ડિપાર્ટમેન્ટ કી તરીકે ધરાવે છે. ફોરઈચ ના આગળના ઇટરેશનમાં આપણે નેમ કી મળશે. નોંધ હેશ એ અવ્યવસ્થિત ડેટાનું સંગ્રહ છે. તો હેશ બનાવતી સમયે આપણી કીઝ તેના ક્રમમાં નહીં હોય. વેલ્યુ પર લૂપ એક જ રીતે કામ કરે છે. ફાઇલ સેવ કરવા માટે Ctrl S દબાવો. પછી ટર્મિનલ પર જાઓ અને પર્લ સ્ક્રિપ્ટ એક્ઝીક્યુટ કરવા માટે ટાઇપ કરો પર્લ loopingoverhash ડોટ પીએલ અને એન્ટર દબાવો. ટર્મિનલ પર આપેલ આઉટપુટ દેખાય છે. સારાંશમાં આ ટ્યુટોરીયલમાં આપણે આપેલ શીખ્યા. પર્લમાં હેશ અને હેશમાં એલિમેન્ટને એક્સેસ કરતા, સેમ્પલ પ્રોગ્રામ વાપરતા. અહીં તમારી માટે એક અસાઇનમેન્ટ છે. સ્ટુડન્ટ નેમ કી તરીકે હેશ ડિક્લેર કરો અને his/her percentage વેલ્યુ તરીકે કીઝ, વેલ્યુઝ અને each ફંક્શન વાપરીને હેશને લૂપ કરો. પછી દરેક વિદ્યાર્થીના percentage પ્રિન્ટ કરો. નીચે દર્શાવેલ લિંક પર ઉપલબ્ધ વિડીયો નિહાળો. તે સ્પોકન ટ્યુટોરીયલ પ્રોજેક્ટ માટે સારાંશ આપે છે. જો તમારી પાસે સારી બેન્ડવિડ્થ ન હોય તો તમે વિડીયો ડાઉનલોડ કરી જોઈ શકો છો. સ્પોકન ટ્યુટોરીયલ પ્રોજેક્ટ ટીમ સ્પોકન ટ્યુટોરીયલના ઉપયોગથી વર્કશોપનું આયોજન કરે છે. જેઓ ઓનલાઈન પરીક્ષા પાસ કરે છે તેઓને પ્રમાણપત્રો આપે છે. વધુ વિગતો માટે contact@spoken-tutorial.org પર સંપર્ક કરો.
સ્પોકન ટ્યુટોરીયલ પ્રોજેક્ટ એ ટોક ટુ અ ટીચર પ્રોજેક્ટનો એક ભાગ છે જેને આઈસીટી એમએચઆરડી ભારત સરકાર મારફતે શિક્ષણ પર નેશનલ મિશન દ્વારા આધાર અપાયેલ છે. આ મિશન પર વધુ માહિતી આપેલ લીંક પર ઉપલબ્ધ છે. spoken-tutorial.org/nmeict intro. આશા છે તમે પર્લ ટ્યુટોરીયલનો આનંદ લીધો. આઈઆઈટી બોમ્બે તરફથી ભાષાંતર અને રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું. જોડાવા બદ્દલ આભાર.